आज आप जुवानू छे कण पदार्थ अने जो द्रावणों हो विद्युतीय वाहकता जुवानू छे कण पदार्थ अने जे कोण होय दीकरा कण पदार्थ अने बीजू कोण द्रावणों में विद्युत नी वाहकता आपणे खास करीने जुवानी छे। हवे तमे लोको आखी वस्तु समझो कि विद्युत नी वाहकता ले विद्युतीय वाहकता तो मोस्टली विद्युतीय वाहकता बे पदार्थों द्वारा थाय। एक तो घन पदार्थो आवशे अने बीजू कोण आवशे कहो एक तो घन पदार्थो आवशे अने बीजू कोण आवशे प्रवाही द्रावण आवशे प्रवाही स्वरूपे अथवा तो द्रावण आवे आ के ना। चलो घन पदार्थ में विद्युतमान कोण करे खबर तमने इलेक्ट्रॉन द्वारा थाय। घन पदार्थ में विद्युतमान कोना द्वारा थाय इलेक्ट्रॉन द्वारा अने अहींया प्रवाही में कोना द्वारा थशे आयनों द्वारा थशे आयनों। हवे कोई भी प्रॉपर्टी आपणे जोईती होय धारो के आपणे विद्युतीय वाहकता जोईए तो आपणे मोस्टली कोना पर कॉन्सर्न होय खबर छे कि आपणे जे घन पदार्थ लीधो एमांथी इलेक्ट्रॉन वहन केटलुं थाय छे चार्जनी मूवमेंट केटली थाय छे एना पर आपणे एक तो होय ओके एना पर आपणे चार्जनी मूवमेंट केटली थाय छे एना पर आपणे होय ओके। हाय बीजुं समझो तमे तो के अहींया आगळ चार्ज जे छे वहन पामे छे ओके। હવે તમે અહીંયા આગળ ખાસ સમજો તો ધારો કે દ્રાવણો હોય ધારો કે અહીંયા આગળ દ્રાવણો હોય તો એની અંદર ધન આયન અને ઋણ આયન હોય એ ધન આયન અને ઋણ આયન વચ્ચે આ વિદ્યુતીય વાહકતા હોય તો એ આયનોની વાહકતા થઈ જશે। હવે અહીંયા આપણે વાત જોઈએ તો ઇલેક્ટ્રોનના વહન દ્વારા જે વસ્તુ સંકળાયેલી હોય તો આ બંને માટે આપણે અમુક પેરામીટર જોઈએ અવરોધ અવરોધકતા અવરોધ અવરોધકતા વાહકત્વ અને વાહકતા આ ચાર પેરામીટર છે એના દ્વારા આપણે કોઈપણ પદાર્થના વિદ્યુતીય ગુણધર્મોનો આપણે સારી રીતે અભ્યાસ કરી શકીએ। આ ચાર પેરામીટર એવા છે કે જેના દ્વારા ભલે એ ઘન પદાર્થ હોય કે એ પ્રવાહી પદાર્થ હોય જો આ પેરામીટરની તમને જાણ થઈ જાય તો ખાસ કરીને તમે આમાં આગળ વધી શકો ઓકે। આ કે ના શું કે ડી અને કે લેખન નામ હતું આનું નામ મેં આનું કીધું વાહકત્વ અને આને કીધું વાહકતા। ઘણી વખત આને વિશિષ્ટ વાહકતા પણ કહેવાય ઘણી વખત કેને શું કહેવામાં આવે છે વિશિષ્ટ વાહકતા આરને કહેવાય અવરોધ અને રોને કહેવાય અવરોધકતા। આટલી વસ્તુ તમે સમજો પછી આપણે આગળ વધીએ। પહેલાં એ ઘન પદાર્થ માટે અને પ્રવાહી પદાર્થ માટે મોસ્ટલી સેમ હોય અહીંયા અવરોધ કોનો નડે ધારો કે આ ઇલેક્ટ્રોન વહન પામતો હોય તો અવરોધ કોનો નડે તો કે એના કર્નલમાંથી પસાર થવું પડે તો વચ્ચે વચ્ચે કર્નલ હોય એના પ્રવાહમાં રૂકાવટ ઊભી કરે આ કે ના હા અને એના કારણે એને ઇલેક્ટ્રોનને વહનમાં અવરોધ ઉત્પન્ન થાય। અહીંયા આગળ કેવું હોય કે આયનોને દ્રાવકના પરમાણુએ ઘેરી લીધા હોય દીકરો આયનોને દ્રાવકના પરમાણુએ ઘેરી લીધા હોય અને હવે એણે એ દ્રાવકમાંથી પસાર થવાનું હોય એટલે એ એની માટે અવરોધ ઉત્પન્ન કરે અને એ અવરોધને આધારે અવરોધકતા કહેવાય પછી વાહકત્વ અને વાહકતા પેરામીટર્સ છે। ચલો એનો અર્થ શું થાય આપણે વન બાય વન જોઈએ તો પહેલાં હું ઘન પદાર્થમાં વિદ્યુતીય વાહકતા જોઈશ અને પછી હું પ્રવાહી દ્રાવણોમાં વિદ્યુતીય વાહકતા જોઈશ। તમને આમાં કોઈ ડાઉટ હોય તો તમે મને પૂછી શકો છો ઓકે ઓકે ગધાડાઓ। ચલો પહેલું શું જોઈએ કહો ઘન પદાર્થો દ્વારા વિદ્યુતનું વહન કેવાય એની અંદર સમજો તો સૌથી પહેલા આવશે અવરોધ વિશે વાત કરીએ તો આ તો અવરોધ કોના પર આધાર રાખે હવે તમે સમજો તમારી પાસે બે પાઇપ છે પાણીનું વહન કરાવવાનું છે આ બંનેમાંથી અવરોધ કોના પર આધાર રાખશે કહો કોનો અવરોધ વધુ હશે એક અને બે છે તો બીજાનો અવરોધ વધુ હોય કહો બીજાનો લંબાઈ વધારે ને લંબાઈ વધારે છે ને તો હું એમ કહી શકું આર ચલે છે એમ। ચલો હવે પાછું હવે પાછું એક વસ્તુ જોઈએ
હા એક અને બે છે, લીલા પેન લીલી પેન થી દોર્યું, એક અને બે. પહેલાનો કોનો અવરોધ વધારે? પહેલાનો પહેલાનો બીજામાંથી પાણી બેડાનો બીજાનો આટલા પાઇપના ટુકડા હોય તો પાણી નાખે તો સરળતાથી પાણી વધુ પાણી ક્યાં થયું છે ફટાફટ? R is equal to rho into L by A. Yes or no? Yeah. हमें क्या डाउट है तो पूछो. R is equal to rho into L by A. Okay? आके ना. હા ઓકે, હવે આખી વસ્તુ તમે ખાસ કરીને સમજો. તો અહીંયા આગળ આર બરાબર રો એલ એ. ઓકે, તો હવે આ રો જે છે અચળાંક છે, કોના પર આધાર રાખે? તો રો બે વસ્તુ પર આધાર રાખે. એક તો ધાતુની પ્રકૃતિ પર આધાર રાખશે અને તાપમાન પર આધાર રાખશે. ધારો કે તમારે બે સરખા ટુકડા લેવાના, આ કોપર છે અને બીજું એની સાથે હું એલ્યુમિનિયમનો ટુકડો રાખું, તો કે નું રો નું મૂલ્ય છે ને કોપરમાં વધારે. એનો મતલબ શું કહો? રો એટલે અવરોધકતા, અવરોધકતા કોપરની વધારે છે એટલે ઇલેક્ટ્રોનને વહન પામવા માટે એલ્યુમિનિયમમાં સરળતાથી વહન પામશે કોપરની કમ્પેરિઝનમાં. સમજી ગયા? જેની અવરોધકતા વધારે હોય, જે ધાતુની અવરોધકતા વધારે હોય એની વાહકતા ઓછી હોય, એટલે હું એમ કહી શકું કે અવરોધકતાનું મૂલ્ય જેમ વધશે એમ દ્રાવણમાંથી વિદ્યુતનું વહન ઘટશે. યસ ઓર નો? યસ. ઓકે, નાઉ નેક્સ્ટ પોઈન્ટ પર આવીએ. હા, તો હવે નેક્સ્ટ પોઈન્ટ પર આવીએ આપણે. તો હવે તમે સમજો કે આર નો એકમ, આર નો એકમ શું છે ખબર છે તમને? ઓહમ છે. પણ કોઈ એસઆઈ એકમ તમારે શોધવાનો છે, ગણતરી કરવાની છે. મને કાલે જવાબ જોઈએ, તમે લોકો ટ્રાય કરો સેલ્ફ. બહુ જ પૂછાઈ ગયેલો સવાલ છે, એમસીક્યુમાં ખાસ કામનો છે કે આ અવરોધનો એસઆઈ એકમ તમારે તારવવાનો છે. અને હું તો કહું તમે ક્યાંથી તારો છો? એ વી ઇઝ ઇક્વલ ટુ આયર સૂત્ર યાદ છે તમને? હવે તો વી એટલે વોલ્ટેજ થાય, પણ તમને ખબર છે શું કહેવાય? વોલ્ટ પર એમ્પિયર. તો વોલ્ટ થોડી ને એસઆઈ એકમ છે. હા, જૂલ પર કુલમ. વોલ્ટ નો, વોલ્ટ એટલે હું ધ્યાન લઈ, એકમ વોલ્ટ નો એકમ શું થાય? જૂલ પર કુલમ. તો પાછ કુલમ થોડો ને એસઆઈ એકમ છે. કુલમ તો એસઆઈ જ છે ને. એમ્પીયર ઇન્ટુ સેકન્ડ કરી નાખી ને. હા, કુલમ એટલે એમ્પીયર ઇન્ટુ સેકન્ડ કરો તો વાંધો નહીં, બરોબર છે? તો ચાલશે તમારું. ચલો હવે સાંભળજો, તો વોલ્ટ એટલે તમે શું કરશો? જૂલ પર કુલમ. કુલમ કુલમ એટલે, હા મને ખ્યાલ છે. આ એટલે હું લખીશું એમ્પિયર અને કુલમ એટલે હું લખશો એમ્પિયર ઇન્ટુ સેકન્ડ. એમ્પિયર ઇન્ટુ સેકન્ડ. ઓકે, તો હવે જૂલ નો એકમ શું થાય? કો કેજી પર મીટર સ્ક્વેર, કિલોગ્રામ ઇન્ટુ મીટર પર સેકન્ડ સ્ક્વેર ગુણ્યા મીટર. લે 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 લે. હા, તો આલે એમ કે તો કિલોગ્રામ ઉર્જા થઈ ને. હા, તો આમ જ થાય ને. તો હવે છેલ્લે હું ફાઇનલ આવી એમ કે ચાલ, તારનો એકમ છેલ્લે હું ફાઇનલ યાર. કિલોગ્રામ ઇન્ટુ મીટર સ્ક્વેર એમ જ કીધું ને તે? કિલોગ્રામ ઇન્ટુ મીટર પર સેકન્ડ સ્ક્વેર. આ તમારે કરવાનું હતું દીકરા, ખોટું મેં કરી દીધું. અરે કઈ વાંધો નહીં, કાલે ફરીથી મથો અને આરનો એસઆઈ એકમ ગોતીને આવજો. આવડવા બધા હોમવર્કમાં ચાલે એટલું તમારે જોડવાનું છો એમસીક્યુ સાથે, ધ્યાન રાખજો. અને કહેતા હોવ એમસીક્યુ ના બે ભાગ કરી આપો 50-50 તો તમે કો એમ કરો ના આવશે? અમે રવિવારે એક્ઝામ. ઓકે, રવિવારે એક્ઝામ જાની છે તો જ બેઠા માર્ક્સ આવશે. કરી નાખો હાલો ફટાફટ.
બધું તો કરવાનું આપણે કાલે ટીચર સબમિટ કરાવવાના કે આજે સબમિટ કરાવવાના? આજે સબમિટ કરાવવાના. હા થઈ ગયા. હાલ હાલ ઓકે ચલો હવે સમજો આ અવરોધ થયો. આપણે પહેલા કોની વાત કરી હતી કે અવરોધ આર આર બરાબર શું થાય મને કહો. ચલો આર બરાબર રોયલ બાય યસ ઓર નો? ચલો પછી બીજું કોણ આવશે કહો. હવે રૂની વાત કરીએ અને આર નો એકમે ખબર પડી. હવે રૂની વાત કરીએ તો રૂ તો એક અચળાંક છે. એ થાય આર ઇન્ટુ એ બાય એ ઇન્ટુ એલ. મતલબમાં અવરોધ થતા, હા હું એક વાત કહું સાંભળો સાંભળી કે ભાઈ અવરોધકતાનો મતલબ શું કાઢવાનું? કે તમે એક કામ કરો, બધાની અવરોધકતા જે તે ધાતુની અચળ હોય. ધારો કે તમે કોપરનો ટુકડો નાનો લો, નાનો એવો કોપરનો ટુકડો લો, કે પછી મોટો જબ્બર ફાફડા જેવો કોપરનો ટુકડો લો, આ બંનેની રો તો એક જ સરખી હશે. બંનેની અવરોધકતા એ જે તે ધાતુ પર આધાર રાખે, સમજ્યા? એના કદ કે ક્ષેત્રફળ પર આધાર ના રાખે. અહીંયા તમે સર પણ આના સૂત્રમાં તો જુઓ એ અને એલ છે, પણ હા તમે લેન્થ અને એ બદલો એમ આરનું મૂલ્ય બદલે, આરનું મૂલ્ય એનું મૂલ્ય અને એલનું મૂલ્ય એમ બદલાય કે જેથી રો અચળ મળે, સમજ્યા? અને ધારો કે તમારે કોપરની અવરોધકતા માપી જ છે, તમારે એવું માપવું છે કે આ કોપર છે તો આ કોપરની અવરોધકતા કેટલી, તો તમારે શું કરવાનું ખબર? એક સળિયો લેવાનો કોપરનો અને આડછેદનું ક્ષેત્રફળ કેટલું રાખશો દીકરાઓ? એ. અને એની લેન્થ કેટલી રાખશો દીકરાઓ? એલ. તો આડછેદનું ક્ષેત્રફળ કેટલું રાખશો? એ. અને ક્ષેત્ર એની લંબાઈ કેટલી હશે? એલ. હા કે ના? તો એકમ લંબાઈ અને એકમ ક્ષેત્રફળ ધરાવતા ધાતુના સળિયોનો અવરોધ માપી લો, એ અવરોધ એની અવરોધકતા થઈ જશે. પછી આ બધા માટે અવરોધકતા એટલી જ રહે, સમજી ગયા? હલો, આ બહુ સમજવા જેવું છે. જ્યારે હું ભણતો તો એમાં આટલો ખ્યાલ નહોતો કે ભાઈ આ આર એ એલ આ રીતે બદલાય, એટલે અવરોધકતા જે તે પ્રકૃતિ પર આધાર રાખે, સ્વભાવ પર આધાર રાખે. હું તો આ સૂત્ર યાદ રાખતો અને વિચારતો અને કિંમત હું તો બસ, પણ આવું લોજિક લગાવવાનું છે તમારે, હા ને? હા કે ના? ચલો તો આ હવે આનો એકમ કે, તો એકમની વાત કરીએ તો આરનો એકમ થાય ઓહમ, એનો એકમ થાય મીટર સ્ક્વેર ડિવાઇડેડ બાય મીટર બાય મીટર ઓહમ ઇન્ટુ થઈ જશે મીટર. જો નાનો એકમ જોઈતો હોય તો ઓહમ ઇન્ટુ સેન્ટીમીટર. હા કે ના સર? આ ઓહમ ને ઘણી વાર ઊંધો કરે એ હું હમણાં આવશે જી વાત. ઓહમ ઇન્વર્સ આવે હમણાં આવશે. આટલી તો શું ખબર પડી ગઈ? અને પછી જ છે ભણાવું છું એટલે શું આર ક્લિયર રો ક્લિયર અવરોધ હતા. અને ધારો કે હું એમ કહું એક કોપર છે મારી પાસે અને એક એલ્યુમિનિયમ છે. હું એમ કહું કોપરની અવરોધ હતા 25 છે અને એલ્યુમિનિયમની અવરોધ હતા 15 છે, તો શેમાંથી ઇલેક્ટ્રોન સરળતાથી વહન પામશે? એલ્યુમિનિયમ. ચલો આર અને રો થઈ ગયું, હવે કોણ આવ્યા? જી. કેટલી ઝડપથી ઇલેક્ટ્રોન ભાગે છે? જી બરાબર 1/r. ઓકે વાર્તા પૂરી. તો આનો એકમ થાય ઓહમ ઇન્વર્સ, અથવા એને ઊંધો આમ લખો તમે, ઊંધો ઇન્વર્સ એટલે ઉલટો. હવે ઓહમને ઊંધો લખો તો મહો, કે પછી એને સિમેન્સ કહેવાય કેપિટલ એસ. તો આ બધા જીના એકમ થશે. આ બધા જ કોના એકમ થવાના છે દીકરા કહો તો? આ બધા જ શેના એકમ થવાના છે? એકમ જીના. હવે કહો આટલી વસ્તુ છે, હા કે ના? ચ
ચલો હવે કોઈ રીતે કરશું જી એટલે વાહકત્વ થશે અને એક્સપેન્ડની વાત કરું તો વાહકતા વાહકતા એટલે કોણ આવશે કે અવરોધકતાના વ્યસ્તને વાહકતા કહેવાય અવરોધકતાના વ્યસ્તને શું કહેવામાં આવે છે દીકરા વાહકતા કહે છે ઓકે અને આ જ પોઈન્ટ મેન છે તમારે વિદ્યુતનું વહન જોઈતું હોય તો આપણે પહેલા ચેપ્ટરમાં જોયું હતું કે વાહકતા જ આપણે અભ્યાસ કરતા હતા અને વાહકતાના આધારે આપણે બધાના ભાગ પાડી પણ એકના છેદમાં રો કે બરાબર એકના છેદમાં રો છે દીકરાઓ એકના છેદમાં રોનો એકમ શું થતો હતો રો એટલે આર એ ભાઈ એકમની જગ્યાએ એમ કહું સૂત્ર તો રો બરાબર શું થતો હતું આર એ બાય એલ તો અહીંયા મારે આવી રીતે લખવું પડશે કે કે બરાબર એકના છેદમાં આર ઇન્ટુ એલ બાય એ હા કે ના કહો તો તમે લોકો મને છે થઈ જશે આ ઓકે હવે તમે સમજાવો એકમની વાત કરું તો આર નો ઊંધો એકમ એટલે કોણ થાય મોહ ઇન્વર્સ મીટર ઇન્વર્સ ઇન્ટુ મીટર ઇન્વર્સ નાનો એકમ જો દેતો મોહ ઇન્વર્સ ઇન્ટુ સેન્ટીમીટર ઇન્વર્સ જો મોહ ઇન્વર્સ ની જગ્યાએ આપ ત્રણમાં કોઈ પણ લખી શકો સિમેન્સ ઇન્ટુ સેન્ટીમીટર ઇન્વર્સ અથવા તો સિમેન્સ ઇન્ટુ મીટર ઇન્વર્સ આટલી વસ્તુ છે આમાં કે ડાઉટ હોય તમને પૂછી શકો છો ચલો કહો આમાં કે ડાઉટ હોય તો તમે મને પૂછી શકો છો દીકરા ઓકે ક્લિયર કે ડાઉટ છે હજી કોઈ ફરીથી એક વખત બધા જ આર બરાબર રો એલ બાય એ આને બરાબર રો બરાબર આર એ બાય એલ જી બરાબર વન બાય આર અને